जय श्री कृष्ण मित्रों, मारी यूट्यूब चेनल प्रेरणानी वातों में तमारुं स्वागत है। मित्रों, जो तमने आ विडियो गमे तो लाइक और शेर जरूर करजो और जो मारी चेनल पर नवा होय तो सब्सक्राइब करवानुं बिल्कुल ना भूलता। मित्रों, आपणे आजे जे विषय पर बात करीशुं ते छे क्रोध। क्रोध ए भावना छे जे आपणा आखा जीवन ने घेरीने रहे छे। क्रोध ने ना उमरनी मर्यादा छे के ना ज्ञाननी। केम, क्यारे अने कया कारणथी क्रोध उत्पन्न थई जाय ते कोई नथी जाणतुं अने ज्यारे क्रोध जन्म ले छे त्यारे तरत ज विचारवानी शक्ति खोवाई जाय छे। बुद्धि पर अंधकार छवाई जाय छे। वर्षोना संबंध पळमां तूटी जाय छे। आखुं जीवन विखेराई जाय छे। कोई पण कारावास में जोई आओ, वधारे पड़ता अपराधीओ क्षणिक क्रोधनी सजा भोगवता जोवा मळे छे, परंतु तोय आपणे क्रोध पर अंकुश नथी लगावी सकता। वारे घड़ीए आपणे क्रोध न करवानो प्रण तो लई लईए छीए, पण वारे घड़ीए आपणने क्रोध आवी ज जाय छे। आ क्रोध वास्तवमां शुं छे, केम जन्मे छे अने केम अंकुशमां નથી રહેતો। ઉદાહરણ માટે તમે એક બાળકને જ જોઈ લો। તેને કોઈ વસ્તુની ઈચ્છા હોય છે અને તે સમયે જો તેને તે નથી મળતી, કોઈ તેને ડરાવે છે તો તે પ્રતિક્રિયા કરે છે। બાળકની પ્રતિક્રિયા એ ક્રોધ છે, કારણ કે બાળક નિર્બલ છે, નિસહાય છે। બાળક પોતાનાથી મોટાને પોતાના અસ્તિત્વની પ્રતીતિ કરાવવાનો પ્રયાસ કરે છે ક્રોધના માધ્યમથી। મોટા થઈને શું આપણે એવું નથી કરતા? શું ક્રોધ આપણી અંદર બેસેલા બાળકનો પ્રતિભાવ નથી? અર્થાત શું ક્રોધ વાસ્તવિકતામાં બાળક જેવા વ્યવહારનું નામ નથી? જ્યારે અહંકારને ઘાવ લાગે છે, ભય લાગે છે, કોઈ વસ્તુ આપણને પ્રાપ્ત નથી થતી, ત્યારે આપણને ક્રોધ આવે છે। કોઈ બાળકની જેમ જ આપણે જાણીએ છીએ કે અરીસાની સામે ઊભા રહીને મોઢું બનાવવાનો ખેલ બાળકોનો જ શોભે છે, મોટાઓને નથી શોભતું। તોય આપણે બાળકની જેમ ક્રોધ કરવાનું બંધ નથી કરતા। આપણે અનુભવથી જાણીએ છીએ। બીજાને જોઈને આપણે કહી શકીએ છીએ કે ક્રોધથી કંઈ જ પ્રાપ્ત નથી થતું। सम्मान होय, संपत्ति होय, प्रेम होय के पछी सुरक्षा होय, क्रोधथी नथी मळता। मळे छे तो प्रयास करवाथी, कार्य करवाथी मळे छे, बुद्धिपूर्वक विचार करवाथी मळे छे। मनुष्य फक्त तेनी टेव प्रमाणे जीवतो होय छे। क्रोध पण टेव बनी जाय छे। आपणा चाहवा पर पण આપણે આપણા પ્રતિભાવોને રોકી નથી શકતા। આપણે સ્વયંને મોટા અને પરિપક્વ સમજીએ છીએ, પરંતુ નાનું એવું કારણ મળતા જ આપણી અંદરનું બાળક ક્રોધ કરી બેસે છે। અર્થાત વાસ્તવમાં ક્રોધ કંઈ પણ નથી, ફક્ત બાળક બુદ્ધિનું નામ છે। જેવું જ આપણે એટલું સ્મરણમાં રાખીએ કે આપણે બાળક નથી, આપણને ક્રોધ શોભા નથી દેતું, તેવું જ ક્રોધ પોતે જ બંધ થઈ જાય છે। શું એ સત્ય નથી? આના પર વિચાર મનન જરૂર કરજો। નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી હસતા રહો। જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર જોડે શેર કરો અને નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઇબ બટનને પ્રેસ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ નોટિફિકેશન્સ પ્રેસ કરજો, જેથી અમારા બધા આવનાર વિડીયોઝના નોટિફિકેશન્સ તમને મળતા રહેશે। અસ્તુ।